हेलो फ्रेंड्स, केम छो तमे लोका। आप सबनु स्वागत है मारी चेनल जीटीयू स्टूडेंट्स में। तो मित्रों, आज आप जैसे एक्जाम्पल एक समांतर रेखा जोई लीए। मित्रों, आ एक्जाम्पल घनी वार पूछाई सके एक्जाम में, ठीक है। तो यहाँ शू कीधु कि आपेली रेखा ओ वन ओ टू ने समांतर आपेला अंतर एल दूर समांतर रेखा दौरो। डिस्टन्स जैसे कई आप एल धारा है, ठीक है। एलन माप के आप 40 mm दौरान है, ओ वन ओ टू ने 80 mm अंतरे। धारो कि फ्रेंड्स, आप सीधी सीधी लाइनों दौरी छे। आज थोड़ा आप आड़ू लाइन दौरी, ठीक है। तो आड़ू एप्रोक्सिमेटो एप्रोक्सिमेट मैं सपोज आटलू लीधी ओ वन ओ टू मैं, ठीक है। 8 cm एट्ल के 80 mm, 80 mm इज इक्वल टू 8 cm, ठीक है। 8 cm थाय। तो मैं ओ वन और ओ टू नु माप जैसे लई लीधु, के लई लीधु 80 mm, सॉरी mm जेटलो मैं लई लीधु। हवे आपणे शुं करीशुं फ्रेंड्स, आपणे समांतर अंतर जे छे एल बराबर 40 mm आपणने आपी दीधेलुं छे रकम में। तो हवे एक काम करीशुं, आपणे परिकरनी मददथी एक्सेट आपणने 40 mm नी एक आपणे चाप मारीशुं। पहेला आपणे 40 mm परिकरमां लई लईशुं, परिकरमां एप्रोक्सिमेट 40 mm आटलू आटलू थाय छे फ्रेंड्स। तो हवे आपणे शुं करीशुं के भाई ओ टू ने केन्द्र गणीने आम आपणे नॉर्मली आम एक चाप मारीशुं, थोड़ो आपणे लांबो चाप मारीशुं, ठीक छे। एवी ज रीते ओ वन ने केन्द्र गणीने एप्रोक्सिमेट आम आपणे चाप मारीशुं, ओके फ्रेंड्स। जेनू अंतर जे 40 से लेके आपने आटलू जे छे 4 cm जेटलू धार्यू छे, ओके। हवे आपणे शुं करवानुं छे, आ प्लेन जे आपणे दोर्यू, हवे एनु प्रोजेक्शन धीरे धीरे आपणे थोड़ुं पाछळ लेता जवानुं छे, ठीक छे। आ रोलर स्केल नी मददथी आपणे थोड़ुं प्रोजेक्शन जे छे थोड़ुं थोड़ुं पाछळ लेता जवानुं छे। तो हवे आ बंनेने जे आ दुभाग छे लाइन, ठीक छे, जे पॉइंट ऊपर दुभागे, सपोज आ पॉइंट ऊपर अने बीजुं एक अहींया आ पॉइंट ऊपर दुभागे, ठीक छे लाइन। तो आनाथी आपणे एक पेरेलल लाइन जे छे आटली करी लईशुं। तो फ्रेंड्स, आ जे आपणी तमारी पेरेलल लाइन जे आई गई, आना पेरेलल आईरी हशे, ठीक छे। तो हवे आपणे चाप ज्यां आगळ पॉइंट मार्या एनुं नाम आपी दईशुं पी अने क्यू। तो फ्रेंड्स, आनी पेरेलल लाइन छे, अगर तमे मेन्शन करवानुं हशे तो तमे आवी रीते बी मेन्शन करी शको छो कि भाई आ चाप जे छे केटलुं तमे लीधेलुं हतुं, तो कि तमे लीधेलुं हतुं एल बराबर 40 mm, एल बराबर 40 mm तमे आम लखी शको छो, ठीक छे। आ चापनुं माप आ बाजु भी तमे एटलुं लीधेलुं हतुं, तो आपणे आम लखी शकाय, ठीक छे, कि एल बराबर 40 mm। तो फ्रेंड्स, आ छे समांतर रेखा करी दोरानुं सिम्पल एक प्रॉब्लम हतो, ठीक छे फ्रेंड्स। सो हवे फ्रेंड्स, आपणे एक बीजो दाखलो लईए। तो बीजा दाखलामां मित्रों, आ कहेवा शुं मांगे छे कि एक्जाम्पलनी वात करीए तो एक दाखलो एवो छे कि जेमां वर्तुळनी बहारना कोईपण बिंदु पीमांथी आपेल वर्तुळ केन्द्र ओ अने त्रिज्या आरने स्पर्शको दौरवा, ठीक छे फ્રેન્ડ્સ। તો આ એક્ઝામમાં પણ પૂછી શકે છે, એટલે મેં આ મેં એક વિડીયો બનાવ્યો છે। તો ફ્રેન્ડ્સ, આમાં આપણે શું કરીશું, આ રેડિયસ જે છે 40 mm આપેલી છે અને ઓપી એટલે કે એક આપણે વર્તુળનું બહારનું બિંદુ છે પી, ઠીક છે। તો હવે આપણે ચલો દોરીએ। તો સૌથી પહેલા આપણે શું કરીશું, ઓપી બરાબર 90 mm એટલે કે આપણે 9 cm ધારી શકીએ, ઠીક છે। તો હું સૌથી પહેલા એક 9 cm જેટલો એક ડ્રો કરું છું, એક લાઇન ઓ પી, ઠીક છે। તો સો ફ્રેન્ડ્સ, મેં આ ઓ પી જેમ આપણે રકમમાં કીધું છે એમ ઓ અને પી બિંદુ વાળું એક મેં લાઇન દોરી, ઠીક છે। તો ફ્રેન્ડ્સ, હવે મેં સૌથી પહેલા વિડીયોમાં મેં તમને કીધું હતું, શું કીધેલું હતું કે ભાઈ આપણે આ બે લાઇન જે છે તો આમાંથી આપણે સેન્ટર પોઈન્ટ મેળવવાનો છે। તો આપણે કઈ રીતે મેળવીએ, તો અગર આપ તમે પહેલો વિડીયો નહીં જોયો તો કશું કામનું નહીં, તમે ફટાફટ પાછળના વિડીયો જોઈ લો ફ્રેન્ડ્સ, વધારે મોટા નથી, નાના નાના છે, તમે 5 મિનિટમાં જોઈ લેશો, ઠીક છે। તો હવે આપણે શું કરીશું, આ બેને બે કટકા કરવાના છે, ઠીક છે। તો મેં શું કર્યું, આનું માપ જે છે એના કરતાં થોડું મોટું માપ લઈને, જેમ આટલું માપ, આનું માપ કેટલું છે 90 mm, ઠીક છે। તો મેં થોડું એપ્રોક્સિમેટ મેં રેડિયસ લીધી આ ચાપ મારવા માટે, તો એ લીધી મેં પી પોઈન્ટ ઉપર મૂકી, એપ્રોક્સિમેટ આમ નોર્મલ ઉપર અને નીચેની બાજુ મેં એક ચાપ માર્યો, ઠીક છે। એવી જ રીતે મેં ઓને કેન્દ્ર ગણીને આમને એક ચાપ માર્યો અને એક નીચે આ બાજુ મેં ચાપ માર્યો, ઠીક છે। તો હવે આ બંનેને જોડતી મેં એક રેખા દોરું છું, ઠીક છે। તો તમે જોઈ શકો છો આ પોઈન્ટ અને આ પોઈન્ટને મેં જોડવા માટે એક રેખા દોરું છું મિત્રો। આપણને એક આપણે ફક્ત ફક્ત આ પોઈન્ટ જોઈએ, એટલે મેં નોર્મલ એક અહીંયા જ ફક્ત એક પોઈન્ટ દોર્યો, તો આને આપણે નામ આપીશું, એ પોઈન્ટ નામ આપી દઈશું, ઠીક છે ફ્રેન્ડ્સ। હવે આપણે શું કરીશું, હવે આજે કેન્દ્ર, હવે આને કેન્દ્ર ગણીને આપણે ઓ જેટલી રેડિયસ દોરીને લઈશું અને એવી રીતે એક સર્કલ દોરીશું કે જે પી અને ઓને બરાબર એના ઇક્વલમાં એક રાઉન્ડ એટલે કે એક સર્કલ મળે આપણને, ઠીક છે ફ્રેન્ડ્સ। થોડું પ્લસ માઇનસ જે છે થોડું ચાલે ફ્રેન્ડ્સ, પણ એટલું બધું પ્લસ માઇનસ નહીં ચાલે કે ભાઈ તમે પી પોઈન્ટ એકદમ બહાર જતો રહે, તમારું સર્કલ એકદમ અંદર આવતું રહે, એવું બધું નહીં કરવાનું। નોર્મલ વેરિએશન 1 mm 2 mm ચાલે, ઠીક છે। તમે અહીંયા જોઈ શકો છો મારી બી એકદમ પરફેક્ટ નથી, ચાલે ફ્રેન્ડ્સ, કંઈ વાંધો નહીં, પણ એકદમ બી મોટું 5 mm 4 mm થઈ જાય તો એ થોડી પ્રોબ્લમ આવી શકે। તો આ એક સર્કલ મેં દોરી દીધું, ઠીક છે, જેની રેડિયસ આટલી તમે જોઈ શકો છો। હવે નેક્સ્ટ શું કરવાનું છે, એને કેન્દ્ર ગણીને ઓ જેટલી ત્રિજ્યા લઈને, ઠીક છે, આટલું આપણે લઈ લઈએ। હવે આપણે શું કરવાનું છે, હવે ઓ ઉપર એક કેન્દ્ર મૂકીને હવે આપણે આટલી ત્રિજ્યા લઈને એક સર્કલ દોરવાનું છે, ઠીક છે। સો એવી રીતે હવે આપણે ઓને કેન્દ્ર ગણીને જેમ મેં તમને કીધું એમ આપણે એક સર્કલ બનાવીશું। તો આ આપણું સર્કલ જે છે આમ કંઈક બન્યું, ઠીક છે। હવે આ જે પોઈન્ટ જે છે એને આપણે નામ આપી દઈશું C1 અને નીચેવાળો જે પોઈન્ટ છે એને આપણે નામ આપી દઈશું C2।
तो हवे आपणे आने एक स्पर्शथी एक आपणे थोड़ी घाटी लाइन दोरीशू, अथवा तो हूँ एक नवी पेननो इस्तेमाल करूँ छूँ। तमे फ्रेंड्स आ बधी आकृतिओ जे छे पेन्सिलथी दोरवानी छे। ओके तो फ्रेंड्स आ मैं जे लाइन दोरी ए आपणुं थई गयुं एक स्पर्शक, जे आपणे एक्जाममां मांगे तो कि भाई आपणे स्पर्शक दोरवानो छे। तो फ्रेंड्स आ C1 अने C2ने जोड़ती अहींया पी थी મેં બન બે લાઈન દોરી, તો આ જે છે એ માંગેલો સ્પર્શક છે। અને તમે લોકોએ ફ્રેન્ડ્સ આજે આપણે બીજું આઈડી સર્કલ દોર્યું એને પણ થોડું ઘાટું કરી દેવાનું પેન્સિલથી, કાં તો પછી ફ્રેન્ચ કરવાથી, કાં તો ભાઈ તમે પરિકરના મદદથી તમે એને ઘાટું કરી શકો છો। તો આ મારો એક સ્પર્શક બની ગયો। તો ફ્રેન્ડ્સ આ જ હતું આપણું સ્પર્શક। તમને કેવો લાગ્યો વિડીયો તો પ્લીઝ તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવા વિનંતી। મારી ચેનલ GTU સ્ટુડન્ટ્સને સપોર્ટ આપો ફ્રેન્ડ્સ, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયો શેર કરો। ઓકે, ધેન બાય બાય, ટેક કેર।